મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? બધા મજામાં ને? આગળના વિડીયોમાં આપણે બળતણના લાકડાના વેપારી વિશે, એટલે કે અબ્દુલ વિશે વાત કરી, ત્યાર પછી હાથીનું વજન જોયું. આજે આપણે થોડું આગળ જોઈએ. આજે આપણે જોઈશું પોસ્ટ ઓફિસ. પોસ્ટ ઓફિસનું નામ તો તમે દરેક જણે સાંભળો જ હશે, સાંભળ્યું છે ને? હા, દરેક જણે સાંભળ્યું છે. તમે ક્યારે પોસ્ટ ઓફિસ ગયા છો? અરે ક્યાંથી ગયા જ હશો ને. લાસ્ટ યર જ આપણે શું કર્યું હતું? પોસ્ટ ઓફિસની મુલાકાત લીધી હતી. અને અને આપણે નહીં ગયા હોય તો પણ આપણે ક્યારે ને ક્યારે પપ્પા સાથે પોસ્ટ ઓફિસ ગયા જ હોય છે, બરાબર? એટલે તમે ક્યારે પોસ્ટ ઓફિસ ગયા છો? તો કે હા, અમે બધા પોસ્ટ ઓફિસ ગયા છો. પણ તમે પોસ્ટ ઓફિસ શા માટે જાઓ છો? લોકો પોસ્ટ ઓફિસ શા માટે જાય છે? તમે કહેશો મને શા માટે જાઓ છો? ઓકે, વેરી ગુડ. શા માટે? તો કે પૈસાની લેવડ માટે. લેવડ, દેવડ માટે, એટલે કોઈ પૈસા લેવા માટે અને મૂકવા માટે. પછી બીજું, વેરી ગુડ, ટપાલ મોકલવા. ત્યાર પછી બીજું શા માટે આપણે જઈએ છીએ? ટપાલની ટિકિટો લેવા માટે, એટલે કે ટિકિટ લેવા માટે, બરાબર? એટલે કે આપણે પોસ્ટ ઓફિસ શા માટે જઈએ છીએ? પૈસાની લેવડ દેવડ માટે જઈએ છીએ, ટપાલ લેવા માટે જઈએ છીએ, પછી ટિકિટ લેવા માટે જઈએ છીએ, ટપાલ મોકલવા માટે જઈએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવા માટે, એના માટે આપણે પોસ્ટ ઓફિસ જઈએ છીએ. ટપાલની કિંમત કેટલી હોય? આપણે જે ટપાલ મોકલાવીએ છીએ, બરાબર, તેની કિંમત કેટલી હોય છે? માત્ર 50 પૈસા. હવે અત્યારે તો એની કિંમત વધી ગઈ હશે, બાકી પહેલા કેટલી હતી? 50 પૈસા હતી, એટલે કે 0.50, એટલે કે રૂપિયા 0.50. નેક્સ્ટ, આંતરદેશીય પત્રની કિંમત કેટલી? તો આંતરદેશીય પત્રની કિંમત છે રૂપિયા 2.50, એટલે કે 2 રૂપિયા અને 50 પૈસા. આપણી ભાષામાં કહીએ તો 2.5 રૂપિયા. કેટલા? 2.5 રૂપિયા. મિત્રો, તો હવે આપણે આગળ જોઈએ. હવે આપણે જોઈશું ટપાલ ઓફિસની અંદર, એટલે કે પોસ્ટ ઓફિસમાં મળતી વસ્તુઓ અને તેના દર વિશે. ટપાલની વસ્તુઓ અને ટપાલના દર રૂપિયામાં. પહેલું છે, ફક્ત એક જ ટપાલ 0.50, એટલે કે 50 પૈસામાં છાપેલી ટપાલ 6 રૂપિયા. આંતરદેશીય પત્ર 2.50 પૈસા, એટલે કે 2 રૂપિયા અને 50 પૈસા. પત્રના વજન 20 ગ્રામ અથવા તેનાથી ઓછું. 20 ગ્રામ, જો પત્રનું વજન 20 ગ્રામ થાય તો, અને 20 ગ્રામ હોય કે તેનાથી ઓછું હોય, બરાબર ને? બધાની ટપાલ એક સરખી હોતી નથી, એટલે કે ટપાલનું વજન 20 ગ્રામ હોય અથવા 20 ગ્રામ કરતા ઓછું હોય તો એની, તો એનો દર કેટલો છે? 5 રૂપિયા. અને દરેક વધારાના 20 ગ્રામ માટે 2 રૂપિયા. હવે ધારો કે તમે 20, તમારી ટપાલ થઈ 65 ગ્રામ, તમારી ટપાલ થઈ 65 ગ્રામની તમારી ટપાલ થાય છે. આપણે શું કીધું છે? 20 ગ્રામ અથવા તેનાથી ઓછું હોય તો 5 રૂપિયા. તો આ 60, આપણે 65 છે એને 20-20 રૂપિયામાં, 20-20 ગ્રામમાં તમારે શું કરી દેવાનું? વિભાજિત કરી દેવાનું. કેટલા કેટલા ગ્રામમાં? 20-20 ગ્રામમાં. તો આ 60 ને હું 20-20 ગ્રામમાં વિભાજિત કરું તો 20 + 20 + 20. હા, 20 ને 20 40, 40 ને 20 60, બચ્યા કેટલા? 5. તો ટોટલ થઈ ગયા 65, બરાબર? એટલે તમને જેટલા પણ ગ્રામ આપ્યા હોય એટલા ગ્રામને તમારે 20-20 ગ્રામમાં આ રીતે વિભાજિત કરી દેવાના. સૌથી પહેલા 20 ગ્રામ અથવા તેનાથી ઓછું વજન હોય તો તમારે કેટલા રૂપિયા ચૂકવવાના છે? 5 રૂપિયા ચૂકવવાના છે, બરાબર? અને ત્યાર પછી દરેક વધારાના 20 ગ્રામ માટે, એટલે કે 20 ગ્રામ કરતા જો વજન વધી જાય છે તો એના 20 ગ્રામ, 20 ગ્રામ કરતા વજન વધારે હોય અને એ પણ 20 ગ્રામ કરતા વધારે હોય
તો 20 ગ્રામ નો દળ એમણે પછીથી કેટલો ચૂકવવાનો? 2. એટલે કે એમણે કેટલા રૂપિયા ખર્ચ કરવાના? 2. તો વધારા માટે એમણે 2 રૂપિયા, આ 20 ગ્રામ માટે પણ 2 રૂપિયા, અને ભલે 5 ગ્રામ છે તો પણ એમણે 2 રૂપિયા ચૂકવવાના. એટલે ટોટલ કેટલા રૂપિયા ચૂકવવાના થાય? 5 ને 2 7, 7 ને 8 9, 9 ને 10 11. એટલે ટોટલ એમણે કેટલા પત્રના વજનના આધારે કેટલા રૂપિયા ચૂકવવાના થાય? 11 રૂપિયા એમણે ચૂકવવાના થાય. એટલે સૌથી પહેલા 20 ગ્રામ માટે એમણે 5 રૂપિયા ચૂકવવાના, અને એથી વજન વધી જાય તો 20 ગ્રામ કરતા વજન વધી જાય તો એમણે એક્સ્ટ્રા 2 રૂપિયા ચૂકવવાના થાય. હવે આગળ, પાર્સલનું વજન 50 ગ્રામ અથવા તેનાથી ઓછું. 50 ગ્રામ જો પાર્સલનું વજન હોય કે તેનાથી ઓછું હોય તો 5 રૂપિયા ચૂકવવાના, પણ દરેક વધારાના 50 ગ્રામ માટે 3 રૂપિયા. જેવી રીતે અહીંયા આપણે દરેક વધારાના 20 ગ્રામ માટે 2 રૂપિયા ચૂકવીએ છીએ, એવી જ રીતે પાર્સલના વજનને આધારે દરેક વધારાના વજન માટે 50 ગ્રામ કરતા વધી જાય તો એમણે 3 રૂપિયા ચૂકવવાના થાય છે. કેવી રીતે તે આપણે જોઈએ. જોઈએ કે મારે એક પાર્સલ છે તે કેટલા ગ્રામનું છે? 300 ગ્રામનું છે. મેં જે એક પાર્સલ લીધું છે તે કેટલા ગ્રામનું છે? 300 ગ્રામનું છે. હવે અહીંયા મારે કેટલા ગ્રામ છે? 50 ગ્રામ. 50 ગ્રામ માટે મારે કેટલા રૂપિયા ચૂકવવાના થાય? 5 રૂપિયા. બરાબર, એટલે 50 ગ્રામના 5 રૂપિયા. તો આપણે આ 300 ગ્રામ જે છે એને 50-50 ગ્રામમાં વિભાજિત કરી દઈએ. સૌથી પહેલા કેટલા છે? 300. એટલે 50 પ્લસ 50 પ્લસ 50 પ્લસ 50 પ્લસ 50 પ્લસ 50. 50 ને 50 100, 100 ને 50 150, 150 ને 50 200, 200 ને 50 250, 250 ને 50 300. થઈ ગયા 300. આપણે 300 ગ્રામને 50-50 ગ્રામમાં વિભાજિત કરી દીધા. કેમ? કારણ કે આપણું પાર્સલનું વજન 50 ગ્રામના આપણે કેટલા ચૂકવવાના છીએ? 5 રૂપિયા. અને એથી ઉપર વજન જાય તો આપણે 3 રૂપિયા ચૂકવવાના થાય. હવે પહેલા 50 ગ્રામ માટે આપણે કેટલા રૂપિયા ચૂકવવાના છે? 5 રૂપિયા ચૂકવવાના છે. એવી જ રીતે 50 ગ્રામ કરતા બીજો 50 ગ્રામ કરતા વજન વધી જાય તો આપણે કેટલા રૂપિયા ચૂકવવાના થાય છે? 3. તો બીજા દરેક 50 ગ્રામ માટે આપણે 3 રૂપિયા ચૂકવીશું. એટલે આપણે ટોટલ કેટલા રૂપિયા ચૂકવવાના થાય? 5 ને 3 8, 8 ને 9 10 11, 12 13 14, 15 16 17, 18 19 ને 20. એટલે 20 રૂપિયા ચૂકવવાના થાય. આમાં પત્રના વજન અને પાર્સલનું વજન એ 20 ગ્રામ, જો પત્રનું હોય તો 20 ગ્રામના આપણે 5 રૂપિયા ચૂકવવાના થાય, અને 20 ગ્રામ કરતા વધી જાય એટલે કે વધારાના 20 ગ્રામ જો થાય તો 2 રૂપિયા. એવી જ રીતે પાર્સલનું વજન હોય તો 50 ગ્રામ અથવા તેનાથી ઓછું હોય તો 5 રૂપિયા, અને તેના કરતા 50 ગ્રામ વધારે હોય તો 3 રૂપિયા ચૂકવવાના થાય છે. હવે આને આધારે આપણે કેટલાક દાખલાઓ જોઈશું. આપણે જોઈએ પ્રશ્ન 1. 50 ગ્રામ વજન વાળા પત્ર પર લગાડવાની ટિકિટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવશો? અહીંયા આગળ તમને વજન પણ આપ્યું છે અને તેના ઉપર લગાડવાની ટિકિટનો દર પણ આપ્યો છે. બરાબર, અહીંયા ગાડી 50 ગ્રામ વજન વાળા છે. અહીંયા ગાડી તમને કીધું છે કે 20 ગ્રામ વજન હોય તો એના તમારે 5 રૂપિયાની ટિકિટ ચોંટાડવાની હોય. બરાબર, હવે 20 ગ્રામ વજન તો અહીંયા ગાડી કેટલું છે? 50 ગ્રામ. બરાબર, તો 50 ગ્રામ ને આપણે છૂટા કરી દઈએ તો પ્રથમ 20 ગ્રામના દર માટે, 20 ગ્રામના દર માટે આપણે કેટલા રૂપિયા ચૂકવવાના છે? તો કે 5 રૂપિયા ચૂકવવાના છે, એટલે કે રૂપિયા 5. હવે આપણે 20 રૂપિયા કર્યા, હવે બીજા 20 ગ્રામના દર માટે હવે આપણે એક વારના 5 રૂપિયા ચૂકવી દીધા છે. બરાબર, એટલે બીજી વાર જો એના કરતા વજન 20 ગ્રામ વધી જાય તો એના માટે આપણે ફક્ત કેટલા રૂપિયા ચૂકવવાના છે? 2 રૂપિયા જ ચૂકવવાના. એટલે કે એક્સ્ટ્રા જે પણ વજન વધે એના માટે આપણે 2 રૂપિયા ચૂકવવાના, જો 20 ગ્રામ જેટલું હોય તો.
20 ગ્રામ કરતા ઉપર જાય તો એન્યુ ટિકિટનો દર પાછો અલગ હોય. અહીંયા ગાડી 20 બરાબર. હવે બાકી કેટલા રહ્યા? 50 માંથી 20 ને 20 40 થઈ ગયા. હવે બાકી કેટલા રહ્યા? ત્રીજા 10 ગ્રામના દર માટે. ત્રીજા 10 ગ્રામના દર માટે રૂપિયા 2. 20 ગ્રામ જેટલું વજન હોય કે 20 ગ્રામ કરતા ઓછું થાય તો પણ એનો 2 રૂપિયા દર ચૂકવવો પડે. બરાબર. એટલે 20 ગ્રામ 20 ગ્રામ 20 ગ્રામ, પછી તમે 25 ગ્રામ હોય તો 20 ગ્રામ અને બીજા 5 ગ્રામ, એટલે 20 ગ્રામ માટે 2 રૂપિયા અને બીજા 5 ગ્રામ માટે 2 રૂપિયા, એટલે તમારે આખા 4 રૂપિયા વધારે ચૂકવવા પડે. અહીંયા ગાડી કેટલા હતા? 50 ગ્રામ. બરાબર. એટલે તમારો ટિકિટ કેટલા થશે? 5 × 4 = 9 રૂપિયા 9. તો 50 ગ્રામ વજન વાળા પત્ર પર લગાડવાની ટિકિટ ખરીદવા માટે તમે કેટલા રૂપિયા ચૂકવશો? 9 રૂપિયા ચૂકવશો. બીજો દાખલો જોઈએ. આકાશ ગણિત ગમ્મત પાઠ્યપુસ્તકનું પાર્સલ તેની દોસ્ત રાનીને ચેન્નઈ મોકલવા માંગે છે. પુસ્તકનું વજન 200 ગ્રામ છે. કેટલું છે પુસ્તકનું વજન? 200 ગ્રામ છે. માહિતી પત્રકમાં જોઈને પુસ્તક મોકલવાની કિંમત શોધો. હવે એને માહિતી પુસ્તક જે આપણે આપી છે પત્રિકા, એમાં જોઈને આપણે જોવાનું છે કે એને કુલ કેટલી કિંમત થશે. બરાબર. હવે એનું વજન, પુસ્તકનું કુલ વજન કેટલું છે? પુસ્તકોનું વજન બરાબર 200 ગ્રામ. હવે એને શું મોકલવાનું છે? પાર્સલ. તો અહીંયા ઘણી આપણને પાર્સલ પ્રમાણે તેની કિંમત કીધેલી છે કે 50 ગ્રામ અથવા તેનાથી ઓછું વજન હોય તો 5 રૂપિયા થાય અને દરેક વધારાના 50 ગ્રામ માટે 3 રૂપિયા ચૂકવવા પડે. એટલે કે 50 ગ્રામ વજન માટે 5 રૂપિયા ચૂકવવાના અને 50 ગ્રામ એટલે કે બીજા પણ 50 હોય તો તેના માટે 3 રૂપિયા ચૂકવવાના થાય, જેટલા પણ એક્સ્ટ્રા વધારે ગ્રામ હોય તે પ્રમાણે. તો અહીંયા ગાડી કેટલા ગ્રામ છે? 200 ગ્રામ. તો સૌથી પહેલા 200 માંથી આપણે 50 બાદ કરી લે, એટલે કે પ્રથમ 50 ગ્રામ નો દર બરાબર કેટલા થશે? રૂપિયા 5. બરાબર. પછી બીજા 50 ગ્રામ નો દર બરાબર 3 રૂપિયા. ત્રીજા 50 ગ્રામ નો દર બરાબર રૂપિયા 3 અને ચોથા 50 ગ્રામ નો દર બરાબર રૂપિયા 3. થઈ ગયા 50 ને 50, 100, 100 ને 100, 200. ટોટલ 200 ગ્રામ વજન થઈ ગયું. એટલે કે બીજા 200 ગ્રામ ના વજન ના દર માટે એને કેટલા ચૂકવવા પડશે? 5 ને 3 = 8, 8 ને 1 = 9, 10 = 11, 12 ને 14 રૂપિયા 14. તો આકાશ ચેન્નઈ પાર્સલ મોકલવા માટે કેટલા રૂપિયા ચૂકવશે? તો કે 14 રૂપિયા ચૂકવશે. તો ત્રીજો દાખલો જોઈએ. ચિત્રમાં દર્શાવેલ વજન વાંચો, મોકલવામાં આવેલ વજનના પાર્સલની કિંમત શોધો. અહીંયા ગાડી તમને એક ચિત્ર આપવામાં આવેલું છે, એની અંદર તમને આ રીતે એક એરો કરીને તેનું વજન દર્શાવેલું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો 50, 100, 150, 200, 250, 300, 350. અહીંયા ગાડી જે એરો આપવામાં આવ્યો છે તે 200 અને 250 ની વચ્ચે છે. એટલે 200 અને 250 ની વચ્ચે કઈ કિંમત આવશે? તો કઈ કિંમત આવશે? 225. 225 ગ્રામ આવશે. બરાબર ને. 225 ગ્રામ આવશે. એટલે આપણે આ ચિત્રમાં દર્શાવેલ વજન કેટલા પાર્સલની કિંમત શોધવાની? 225 ગ્રામ પાર્સલની કિંમત શોધવાની. આપણને ખબર છે કે 50 ગ્રામ પાર્સલ મોકલવાની કિંમત કેટલી છે? 5 રૂપિયા. બરાબર. એટલે પ્રથમ 50 ગ્રામ નો દર બરાબર રૂપિયા 5. આપણે કેટલા કરવાના છે? 225. બીજા 50 ગ્રામ ના દર માટે કેટલા ચૂકવવાના છે?
રૂપિયા 3, બીજા 50 ગ્રામ ના દર માટે રૂપિયા 3. 50 50 100 100 ને 50 150, આપણા કેટલા ગ્રામ છે? 225 ગ્રામ. એટલે ત્રીજા 50 ગ્રામ ના દર માટે 3 રૂપિયા. કેટલા બાકી રહ્યા? 200 રૂપિયા થઈ, 200 ગ્રામ થઈ ગયું. કેટલા બાકી રહ્યા? 25. ચોથા 25 ગ્રામ ના દર માટે પણ કેટલા રૂપિયા ચૂકવવાના? 3 રૂપિયા. એટલે ટૂલ કોલ કેટલા થશે? 5 ને 3 8, 8 ને 9 10 11 12 13 14 15 16 17, એટલે કે રૂપિયા 17. તો 225 ગ્રામ નું પાર્સલ મોકલવા માટે એને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? રૂપિયા 17 ચૂકવવા પડશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે બસ આટલું જ. નવા વિડીયો સાથે ફરી મળીશું.